હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ શ્રી ફૂડ। આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ પાપડ જેવી ગુજરાતી ખાંડવીની રેસીપી, એ પણ ખીરાને હલાવ્યા વગર કે ખીરાને પાથર્યા વગર ખાંડવીને કેવી રીતે બનાવવી તે બતાવીશ। ખાંડવી બધા જ ગુજરાતીઓની ફેવરિટ હોય છે, પણ ખાંડવી બનાવતી વખતે જે માથાકૂટવાળું કામ લાગે એ છે ખીરાને કન્ટિન્યુ સ્ટર કરતા રહેવાનું અને ખીરું પાકી જાય પછી તેને પાથરવાનું। આ બધી જ ઝંઝટ વગર હું તમારી સાથે ખૂબ જ સરળ રીતે ખાંડવી કેવી રીતે બનાવવી એ શેર કરીશ। ખાંડવી બનાવવાની શરૂઆત કરીએ તો સૌથી પહેલાં પરફેક્ટ માપ માટે કોઈ પણ કપ અથવા તો આપણે વાટકીનું માપ લઈ શકાય છે। તો અત્યારે હું ખાંડવી બનાવવા માટે વાટકીનું માપ લઈ રહી છું। તો એક વાટકી બેસન લઈશું। બેસનને આ રીતે એકદમ સારી રીતે ચાળીને લેવો જેથી તેમાં લમ્સ ના રહે। હવે તેની અંદર ઉમેરીશું 2 ટેબલસ્પૂન આદુ મરચાંની પેસ્ટ। આદુ મરચાંની પેસ્ટ બનાવવા માટે અહીંયા મેં 1 ઇંચ આદુનો ટુકડો અને 4 થી 5 તીખી મરચી લીધેલી છે, તેની પેસ્ટ રેડી કરેલી છે તે ઉમેરી રહી છું। સાથે જ 1 ટીસ્પૂન હળદર ઉમેરીશું, 2 થી 3 ચપટી હિંગ ઉમેરીશું। હિંગનો ટેસ્ટ બહુ જ સરસ ખાંડવીમાં લાગે છે। સાથે જ આપણે આપણા ટેસ્ટ મુજબ નમક ઉમેરીશું। હવે આપણે 1 વાટકી બેસન લીધો છે તો તેની સામે 3 વાટકી છાશ જોશે। તમારે દહીં લેવું હોય તો 1 વાટકી દહીં અને 2 વાટકી પાણી એ રીતે પણ તમે લઈ શકો છો, પણ મેં અહીંયા છાશ લીધેલી છે। છાશ થોડી ખટાશ પડતી લીધી છે જેથી ખાંડવીનો ટેસ્ટ બહુ જ સારો આવે। મોળી છાશ લેવાથી ખાંડવી એટલી સ્વાદિષ્ટ નથી બનતી, એટલે સહેજ ખટાશ પડતી છાશ લીધી છે। હવે હું અહીંયા બ્લેન્ડરની મદદથી મિક્સ કરી લઈશ। બ્લેન્ડરનો ઉપયોગ કરવાથી આમાં કોઈ ગાંઠા પડતા નથી। જો તમારી પાસે બ્લેન્ડર ના હોય તો વિસ્કર અથવા તો રવાઈનો યુઝ પણ તમે કરી શકો છો। હવે બધાને આપણે સારી રીતે મિક્સ કરી લેશું। તો અહીંયા બેટર આપણું પરફેક્ટ તૈયાર થઈ ગયું છે। આની કન્સિસ્ટન્સી આ રીતે હોવી જોઈએ। તો આ પરફેક્ટ માપ છે। હવે આપણે બેટરને સાઈડ પર મૂકી દઈશું। અહીંયા મેં જે સ્ટીમરમાં પ્લેટ આવે છે તે પ્લેટ લીધેલી છે। પ્લેટને આપણે ગ્રીસ કરી લઈશું। આ પ્લેટની અંદર આપણે ઓછું તેલ નથી લગાવવાનું, સરખું એવું તેલ લગાવવાનું છે અને પ્લેટને ગ્રીસ કરી લેવાની છે। બીજી બાજુ આ સાઈડ મેં સ્ટીમરમાં પાણી પણ ગરમ કરી લીધેલું છે। સ્ટીમરમાં પાણી સરસ ગરમ થઈ ગયું છે। હવે પ્લેટને સ્ટીમરમાં મૂકીશું। હવે આમાં બેટર પોર કરીશું। એટલે હું અહીંયા જે દાળની કળશી આવે છે તે હું 2 ચમચા જેટલી લઈ રહી છું। તમને જે પ્રમાણે પાતળી ખાંડવી પસંદ હોય તે પ્રમાણે તેનું બેટર તમે લઈ શકો છો। હવે ઢાંકણ બંધ કરી 15 મિનિટ માટે થવા દઈશું। અહીંયા તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે, અહીંયા વારંવાર ઢોકળિયું ખોલીને જોવાની જરૂર નથી। આ રીતે તમે 10 મિનિટ બાદ ચેક કરશો તો તમને આંગળી પર લોટ થોડો ચીપકશે તો હજુ આ આપણી ખાંડવી તૈયાર નથી, તો હજુ આપણે 5 મિનિટ માટે રહેવા દઈશું। હવે આપણે 15 મિનિટ બાદ આ રીતે તમને ટેક્સચર દેખાશે, એટલે ઉપરનો લોટ છે તે એકદમ સુકાઈ ગયેલો લાગશે અને સાઈડમાંથી તે અલગ થઈ ગયેલો હશે, તો સમજી જવાનું કે આપણી ખાંડવી તૈયાર છે। તો હવે આપણે પ્લેટ બહાર લઈ લઈએ અને પ્લેટને ઠંડી થવા દઈશું। તો આ જ રીતે આપણે બીજી પ્લેટ પણ બનાવી લઈએ। ફરી આપણે 2 કળશી જેટલું બેટર ઉમેરીશું અને પ્લેટને 15 મિનિટ માટે ચડવા દઈશું। હવે પ્લેટ આપણી ઠંડી થઈ ગઈ છે। હવે તેને ચપ્પુ અથવા તાવીથાથી અલગ કરી લઈશું જેથી રોલ વાળવામાં વાંધો ના આવે। ખાંડવી બનાવતી વખતે તેનું મેજરમેન્ટ આવે છે, એટલે કે બેસન અને છાશનું માપ બરાબર લેશો એટલે ખાંડવી બરાબર બનશે। અને આપણે જે પ્લેટ ખાંડવી બનાવવા માટે લઈએ છીએ તેને પણ પ્રોપર ગ્રીસ કરવાની રહેશે અને જે પ્લેટ આપણે લઈએ એ પણ પ્રોપર ગ્રીસ હોવી જોઈએ, તો જ ચણાનો લોટ છૂટો પડશે, નહીંતર એ ચોંટી જશે। તો આપણે બરાબર તેલ લગાવ્યું હતું એટલે બરાબર આ ખાંડવી અલગ થઈ ગઈ છે અને પાપડ જેવી આપણી ખાંડવી તૈયાર થઈ ગઈ છે। તો તમારે ખીરું ચલાવવાની માથાકૂટ કે ના પાથરવાની માથાકૂટ। પાથરવામાં જો થોડું મોડું થઈ જાય તો એ જાડી થઈ જાય છે। થાળી રૂમ ટેમ્પરેચર પર આવે પછી તેમાં કાપા લગાવવા, નહીંતર તે રોલ વાળતી વખતે ફાટી જાય છે, એ વાતનું પણ તમે ધ્યાન રાખજો। હવે રોલ વાળી લઈએ। તો જોયું ને, એકદમ સરળતાથી રોલ વાળી શકાય છે। કાંઈ પણ ઝંઝટ વગર કે માથાકૂટ વગર તમે આરામથી ખાંડવી બનાવી શકશો। હવે આપણી બધી જ ખાંડવી તૈયાર છે। હવે આ ખાંડવીને વઘાર કરી લઈએ। હવે એક વઘારિયામાં 2 ટેબલસ્પૂન તેલ લઈશું। તેલને થોડું ગરમ થવા દઈએ। તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ ઉમેરીશું। રાઈને તતડવા દઈએ, ત્યારબાદ તેમાં હિંગ ઉમેરીશું। સાથે આપણે સફેદ તલ પણ ઉમેરીશું। સફેદ તલ ઉમેરીશું। સફેદ તલ તમને ન પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો। મીઠા લીમડાના પાન અને હવે મરચાંના ટુકડા પણ ઉમેરી દઈએ। હવે વઘારને ખાંડવી ઉપર રેડી દઈશું। તો તૈયાર છે આપણી પાપડ જેવી ખાંડવી।
તે પણ ખીરાને ચલાવ્યા વગર કે પાથર્યા વગર। તો ફ્રેન્ડ્સ, તમે પણ તમારા ઘરે આ રીતે ખાંડવી જરૂરથી ટ્રાય કરજો। ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમારી આ ખાંડવી કેવી બની। અને તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વિડીયો સાથે। થેન્ક્સ ફોર વોચિંગ।